નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે સમગ્ર દેશમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીનો પારો ખૂબ જ ઉંચકાઈ ગયો છે. ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે કેટલાક લોકો નદીમાં અને તળાવમાં નહાવા જતા હોય છે. ત્યારે ઘણી વખતે નદીમાં નહાવાથી મોટી દુર્ઘટના ઘટતી હોય છે. ત્યારે એવી જ ઘટના તમિલનાડુમાં સામે આવી છે. અહીંયા એક તળાવમાં રવિવારના દિવસે નહાવા ગયેલી યુવતીઓ ડૂબી ગઈ હતી અને તેમના મોત થયા હતા. આ દુર્ઘટનામાં ટોટલ 7 બહેનપણીઓ ડૂબી હતી અને તેમાં 4 પુખ્ત વયની અને 3 સગીર યુવતીઓ છે. છોકરીઓના ડૂબવાના સમાચાર સાંભળી આજુબાજુના લોકો પણ ત્યાં દોડી આવ્યા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. એક સાથે 7 દીકરીઓનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે, જેને કારણે પરિવારજનોમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે. તમિલનાડુના મુખ્યમંત્રીએ પણ આ ઘટના અંગે શોકની લાગણી વ્યક્ત કરી હતી અને દુર્ઘટનામાં મૃત્યુ પામેલી દીકરીઓના પરિવારને 5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ પ્રશાસનને અપીલ કરી છે કે નદી અને નહેરોમાં નહાવા જતા લોકો પર દેખરેખ રાખવામાં આવે અને જો કોઈ તેમાં બાળકો નહાવા પડતા હોય તો તેમને તરત જ રોકી લેવામાં આવે તેવું મુખ્યમંત્રીએ જણાવ્યું છે. તો મિત્રો, આવી રીતે 7 બહેનપણીઓના નદીમાં નહાવા જવાથી મોત થયા છે.